हेलो डियर स्टूडेंट्स, थर्मोडायनामिक्स सब्जेक्टની અંદર ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનામિક્સના ચેપ્ટરમાં આજે આપણે ટોપિક ભણશું જેનું નામ છે પ્રૂવ ધેટ ઇન્ટરનલ એનર્જી ઇઝ એ પોઈન્ટ ફંક્શન. તો એના માટે સૌથી પહેલા એક ફિગર આપણે જોઈ. તો ફિગરની અંદર પીવી ડાયાગ્રામ આપેલો છે અને પીવી ડાયાગ્રામની અંદર ત્રણ પ્રોસેસ આપેલી છે. પ્રોસેસ 1A2 એ 1 થી 2 તરફ જાય છે. ત્યાર પછી બીજી પ્રોસેસ 2B1 એ રિટર્ન જાય છે ફ્રોમ 2 to 1 અને ત્રીજી પ્રોસેસ થાય છે 2C1 એ પણ રિટર્ન થાય છે ફ્રોમ 2 to 1. એટલે આની અંદર જે પાથ A છે એ 1 to 2 નો પાથ છે, એટલે કે આ પાથ A છે એ 1 to 2 તરફ જાય છે અને એના સિવાયના બે પાથ છે, પાથ બી અને પાથ સી એ રિટર્ન પાથ છે, એટલે કે એ 2 to 1 જાય છે. એટલે આની અંદર 1 to 2 નો ખાલી એક જ પાથ આપેલો છે અને રિટર્ન પાથ બે આપેલા છે. તો આ ફિગરના રિલેટેડ આપણે આ ડેરિવેશન પ્રૂવ કરશું. તો આની અંદર બે પ્રોસેસ કન્સિડર કરવાની. સૌથી પહેલા નોન સાયક્લિક પ્રોસેસ અને ત્યાર પછી સાયક્લિક પ્રોસેસ, જે આપણે આગળના લેક્ચરની અંદર ભણી ગયા છીએ. તો આની અંદર આપણે નોન સાયક્લિક પ્રોસેસ આપણે કન્સિડર કરી. તો નોન સાયક્લિક પ્રોસેસની અંદર 1A2 એ નોન સાયક્લિક પ્રોસેસ કહેવામાં આવે અને બીજી પ્રોસેસ 2B1 એ પણ બીજી નોન સાયક્લિક પ્રોસેસ કહેવામાં આવે. જો આપણે બંનેને અલગ અલગ કન્સિડર કરી તો અત્યારે આપણે પાથ A અને B એના ઉપર જ કોન્સન્ટ્રેટ કરશું. પાથ પાથ C છે એને અત્યારે આપણે કન્સિડર નહીં કરી. તો આની અંદર આપણે જ્યારે સાયક્લિક પ્રોસેસ કન્સિડર કરી તો આપણને મળશે 1A2B1, એટલે આખી પ્રોસેસ છે ભેગી કરી આપણે તો એ સાયક્લિક પ્રોસેસ કહેવામાં આવે અને અલગ અલગ પ્રોસેસ આપણે કન્સિડર કરી એટલે કે 1A2 અને પાછી બીજી પ્રોસેસ 2B1 તો એને નોન સાયક્લિક પ્રોસેસ કહેવામાં આવે. તો આપણે ડેરિવેશન ભણી ગયા છીએ સાયક્લિક પ્રોસેસ અને નોન સાયક્લિક પ્રોસેસ ઓફ એ ક્લોઝ સિસ્ટમ. તો એની અંદર જ્યારે આપણે નોન સાયક્લિક પ્રોસેસનું ડેરિવેશન કર્યું ત્યારે આપણને ફાઇનલ ઇક્વેશન મળતી હતી Q - W ઇક્વલ ટુ ડેલ્ટા U. તો આ જે ફોર્મ્યુલા જે આપણે ડિરાઈવ કરી હતી ઇટ ઇઝ ફોર નોન સાયક્લિક પ્રોસેસ અને જ્યારે આપણે સાયક્લિક પ્રોસેસ આપણે ડિરાઈવ કરી હતી ત્યારે આપણને મળતું હતું W2 - W1 ઇક્વલ ટુ J ઇન્ટુ Q1 - Q2, અથવા તો આપણે એમ પણ લખી શકીએ કે સાયક્લિક ઇન્ટિગ્રેશન ઓફ dq ઇક્વલ ટુ J ઇન્ટુ સાયક્લિક ઇન્ટિગ્રેશન ઓફ dw. તો આ બે ફોર્મ્યુલા જે છે એ આપણે આની અંદર ખાલી એપ્લાય કરવાના છે. તો આપણે સૌથી પહેલા નોન સાયક્લિક પ્રોસેસ આપણે કન્સિડર કરી. તો નોન સાયક્લિક પ્રોસેસમાં સૌથી પહેલી 1A2, તો એના માટેની આપણે ફોર્મ્યુલા ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનામિક્સની તો આપણને મળશે જે ઇક્વેશન A માં જોઈ શકો છો QA ઇક્વલ ટુ ડેલ્ટા UA પ્લસ WA. સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે Q - W ઇક્વલ ટુ ડેલ્ટા U. તો આની અંદર આપણે Q ને કરતા બનાવ્યો સબ્જેક્ટ ઓફ ફોર્મ્યુલા, એટલે જે -W છે એ ઓપોઝિટ સાઈડ આવી જાય, રાઈટ હેન્ડ સાઈડ, એટલે પ્લસ થઈ જાય અને આ પાથ A છે એટલે આપણે લખી શકીએ QA ઇક્વલ ટુ ડેલ્ટા UA પ્લસ WA. ત્યાર પછી સેમ વસ્તુ 2B1 માટે આપણે ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનામિક્સ એપ્લાય કરી તો આપણને મળશે QB ઇક્વલ ટુ ડેલ્ટા UB પ્લસ WB. તો આ બે ઇક્વેશન આપણને મળી છે. ઇટ ઇઝ ધ ઇક્વેશન ફોર નોન સાયક્લિક પ્રોસેસ. હવે આપણે સાયક્લિક પ્રોસેસ કન્સિડર કરી. તો સાયક્લિક પ્રોસેસની અંદર 1A2
પાછી રિટર્ન થશે 2b1, એટલે આખી સાયકલ આપણે કન્સિડર કરવાની છે. તો એના માટેનું ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનામિક્સનું ઇક્વેશન એપ્લાય કરશું. તો આપણને ખ્યાલ છે કે સાયક્લિક ઇન્ટિગ્રેશન ઓફ dq ઇક્વલ ટુ j ઇન્ટુ સાયક્લિક ઇન્ટિગ્રેશન ઓફ dw, અને આની અંદર વર્ક અને હીટ બેના જે યુનિટ છે એ એક સરખા છે, એટલે આમાં આવશે j ઇક્વલ ટુ 1. એટલે આની અંદર આપણને મળશે સાયક્લિક ઇન્ટિગ્રેશન ઓફ dq ઇક્વલ ટુ સાયક્લિક ઇન્ટિગ્રેશન ઓફ dw, અથવા તો આપણે એમ પણ લખી શકીએ કે સમેશન ઓફ q સાયક્લિક ઇક્વલ ટુ સમેશન ઓફ w સાયક્લિક. તો આ સાયક્લિક ઇન્ટિગ્રેશન ની અંદર સૌથી પહેલા સમેશન ઓફ q, તો આની અંદર આપણને બે પાથ મળે છે qa અને qb, એટલે આપણને મળશે qa પ્લસ qb ઇક્વલ ટુ wa પ્લસ wb. તો આ ઇક્વેશન આપણી 3 થઈ. હવે આની અંદર ઇક્વેશન 3 માં qa અને qb ની વેલ્યુ છે એ આપણે ઇક્વેશન 1 અને 2 માંથી આપણે લઈ લેવાની. તો qa ની બદલે આવશે ઇક્વેશન નંબર 1 માંથી ડેલ્ટા ua પ્લસ wa, અને qb ની બદલે આવશે ઇક્વેશન 2 માંથી ડેલ્ટા ub પ્લસ wb, એટલે આપણને મળશે ડેલ્ટા ua પ્લસ wa પ્લસ ડેલ્ટા ub પ્લસ wb ઇક્વલ ટુ wa પ્લસ wb as it is, wa પ્લસ wb as it is રહેશે. હવે આની અંદર લેફ્ટ હેન્ડ સાઈડમાં wa અને wb છે એ પ્લસ સાઇન છે, એને આપણે ઓપોઝિટ ડાયરેક્શનમાં લઈ જાય એટલે માઇનસ થશે, અને એની અંદર wa માઇનસ wa અને wb માઇનસ wb બંને કેન્સલ થઈ જશે, એટલે વર્કની વેલ્યુ 0 થઈ જશે, અને આપણને મળશે ડેલ્ટા ua પ્લસ ડેલ્ટા ub ઇક્વલ ટુ 0. આ ડેલ્ટા ub ને આપણે રાઈટ હેન્ડ સાઈડ લઈ જશું એટલે પોઝિટિવનું નેગેટિવ થઈ જશે, એટલે આપણને મળશે ડેલ્ટા ua ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા ub. આ જે ઇક્વેશન આપણે 4 કન્સિડર કરશું. હવે સેમ વસ્તુ કરવાની, બરાબર. હવે આપણે પ્રોસેસ લેવાની 1a2 અને 2c1. પેલા આપણે 1a2 અને 2b1 લીધી હતી, હવે પાથ c આપણે કન્સિડર કરવાનો છે. તો 1a2 અને 2c1, તો એના ઉપર આપણે સાયક્લિક પ્રોસેસ અને નોન સાયક્લિક પ્રોસેસની ઇક્વેશન એપ્લાય કરશું, એટલે b ની બદલે ખાલી c આવશે, બીજી બધી વસ્તુ સેમ રહેશે. એ આખું તમારે ડિરાઈવ કરવાનું નથી, તમારે ડાયરેક્ટલી લખી નાખવાનું કે 1a2 અને 1a2 અને 2c1 આ નોન સાયક્લિક પ્રોસેસ માટે, અને સાયક્લિક પ્રોસેસની અંદર 1a2c1 સેમ વસ્તુ કરવાની. ફર્સ્ટ લો ઓફ થર્મોડાયનામિક્સ એપ્લાય કરશું તો ફાઇનલી આપણને મળશે ડેલ્ટા ua ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા uc. તો આપણું ઇક્વેશન નંબર 5. તો 4 અને 5 આપણે જોઈ, તો 4 અને 5 ની અંદર લેફ્ટ હેન્ડ સાઈડની ટર્મ સેમ છે. ઇક્વેશન નંબર 4 માં પણ ડેલ્ટા ua છે, ઇક્વેશન નંબર 5 ની અંદર પણ ડેલ્ટા ua છે, એટલે બંનેને આપણે કમ્પેર કરી શકીએ, એટલે આપણને મળે ડેલ્ટા ua ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા ub ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા uc. માઇનસ માઇનસ સાઇન નીકળી જાય, કેન્સલ થઈ જાય, એટલે આપણને મળે ડેલ્ટા ub ઇક્વલ ટુ ડેલ્ટા uc. એટલે આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે પાથ બી અને પાથ સી બંનેની ઇન્ટરનલ એનર્જી એક સરખી છે. એટલે આના ઉપરથી એવું પ્રૂવ થાય છે કે ઇન્ટરનલ એનર્જી એ પાથ ફંક્શન નથી, એ પાથ ઉપર ડિપેન્ડ નથી કરતો, પણ ઇન્ટરનલ એનર્જી પોઈન્ટ ફંક્શન છે. જો પાથ ઉપર ડિપેન્ડ કરતો હોય તો બંનેની વેલ્યુ એક સરખી ન આવે, પોઈન્ટ ફંક્શન છે એટલે બંનેની વેલ્યુ એક સરખી આવે છે, બરાબર. તો ઇટ ઇઝ યોર પ્રૂફ, આપણે આ પ્રૂવ કર્યું કે ઇન્ટરનલ એનર્જી ઇઝ એ પોઈન્ટ ફંક્શન. થેન્ક યુ.